મિત્રો ટ્રેન આવી ગઈ છે, બસ હવે અંદર બેસીએ છે. આ બાજુ ખાલી છે. રાષ્ટ્રના વાથરોંગ તરીકે પણ ઓળખાતા હતા, જે એબઓરિજિનલ લોકો છે. જીલોંગનું નામ સૌપ્રથમ 1827માં નોંધાયું હતું. તે પ્રદેશના સ્થાનિક વાથરોંગ નામ ઉપરથી ઉતરી આવ્યું હતું. જીલોંગ, જેનો અર્થ જે લોકો ખૂબ જ સરસ રીતે મેન્ટેન કરે છે. મિત્રો, આ એક નાનકડી ટ્રેન છે. એમાં આઈ થિંક $18 કે એવો ચાર્જ છે, અને તમને આખા જીલોંગની સફર કરાવે છે, અને ખૂબ સરસ મજા આવે છે. અમે લોકો પણ આ ટ્રેનમાં બેસવાના. આ એવી જગ્યાએ વિસામો લીધો છે, ખૂબ એકાંત જગ્યા છે, અને ખરેખર આવી જગ્યાએ 1-2 કલાક બેસવાનું મળે તો એનો આનંદ જ ઓરો હોય છે. મિત્રો, આજે વિંધમવેલ રેલવે સ્ટેશન આવી ગયા છે, અને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે જીલોંગ જવા નીકળ્યા છે, અને જીલોંગ મારી સાથે ગઈકાલની જેમ જ મામુ અહમદપુઆ સાથે છે, અને આજે જીલોંગનું સરાઉન્ડિંગ જોવાનું છે. જીલોંગ એ દરિયા કિનારા માટે પ્રખ્યાત છે. એનો સી બેઝ ખૂબ સરસ છે, ફોટોજેનિક છે, અને જીલોંગ સિટી પણ જોવા જેવી છે. એટલે આજે જીલોંગની મુલાકાત કરીશું, અને મારી સાથે જોડાયેલા રહો અને ખૂબ આનંદ લો. મિત્રો, માઇકી ટેપ કરી અને વિંધમવેલ રેલવે સ્ટેશન આવી ગયા છે, અને ટ્રેનની રાહ જોઈએ છે. આજે આ તરફ જવાનું છે, અને બસ 9:24નો ટાઈમ છે ટ્રેન આવવામાં. અત્યારે 9:21 થયેલ છે. 3 જ મિનિટમાં ટ્રેન આવી જશે, અને આપણે જીલોંગ તરફ મુસાફરી કરીશું. મિત્રો, ટ્રેન આવી ગઈ છે, બસ હવે અંદર બેસીએ છે. આ બાજુ ખાલી છે. જીલોંગ એ ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયામાં આવેલું એક બંદર ધરાવતું શહેર છે, જે કોરિયો ખાડીના પૂર્વ છેડે આવેલું છે, અને બારવન નદીનો ડાબો કાંઠો, જે લગભગ 75 કિલોમીટર લાંબો છે, જેને દક્ષિણ પશ્ચિમ મેલબોર્ન કહેવાય છે. 2023માં 2,82,809ની અંદાજિત વસ્તી સાથે જીલોંગ એ વિક્ટોરિયા રાજ્યનું સૌથી મોટું બીજું શહેર છે. તેમાં ગ્રેટર જીલોંગ એ મ્યુનિસિપાલિટી શહેરનું વહીવટી કેન્દ્ર છે, જે પોર્ટ ફિલિપનો એકમાત્ર પ્રાદેશિક મેટ્રોપોલિટન વિસ્તાર છે, અને સમગ્ર બેલારીન પેનિન્સ્યુલિન સહિત શહેરની આસપાસના તમામ શહેરી, ગ્રામીણ અને દરિયાકાંઠાના વિસ્તારોને આવરી લે છે, અને તે મેદાનોમાંથી પસાર થાય છે. ઉત્તરમાં લારા, દક્ષિણમાં વોન પોન્ડ્સની ફરતી ટેકરીઓ સુધી, તથા પૂર્વમાં કોરિયો ખાડી અને પશ્ચિમમાં બારાબુલ ટેકરીઓ સુધી વિસ્તરેલું છે. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ ખૂબ છે. આમ તો ઓસ્ટ્રેલિયાની અંદર કાર્બન ટેક્સ લાગતો હોય, ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ માટે એટલું પોઝિટિવ નથી. ઓસ્ટ્રેલિયાની સરકાર એવી ગણતરી ગણે છે કે આપણા દેશની વસ્તી 22 મિલિયન જ છે, તો એના માટે આપણે અહીંયા ઇન્ડસ્ટ્રીઝ નાખવાની કોઈ જરૂર નથી. ભલે દરેક વસ્તુઓ ઇમ્પોર્ટ કરો, પણ જે ટ્રાન્સપોર્ટેશન અને રોજ જે વપરાશની વસ્તુઓ છે, એના અલગ અલગ વેરહાઉસીસ અને સ્ટોર્સ અહીંયા આવેલા છે. અમે તાસ્માનિયા જવા માટે આર્યું ફેરી સર્વિસ છે. અહીંથી તમારી કાર ફેરી સર્વિસમાં ચડાવી દેવાની, અને અહીંથી પછી તાસ્માનિયા જઈ શકાય છે. પોર્ટ આવેલું છે. જીલોંગ જે જમીન ઉપર છે
તે તેના પરંપરાગત માલિકો કુલીન રાષ્ટ્રના વાથરોંગ તરીકે પણ ઓળખાતા હતા, જે એબઓરિજિનલ લોકો છે. જીલોંગનું નામ સૌપ્રથમ 1827માં નોંધાયું હતું. તે પ્રદેશના સ્થાનિક વાથરોંગ નામ ઉપરથી ઉતરી આવ્યું હતું. જીલોંગ, જેનો અર્થ જમીન, ખડકો અથવા દ્વીપકલ્પની જીભ માનવામાં આવે છે. મેલબોર્નના 3 અઠવાડિયા પછી 1838માં યુરોપિયન વસાહતીઓ દ્વારા આ વિસ્તારનું સૌ પ્રથમ સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું. 1850ના દાયકામાં વિક્ટોરિયા ગોલ્ડ રશ દરમિયાન જીલોંગે મધ્ય વિક્ટોરિયાના ગોલ્ડફિલ્ડ્સના મુખ્ય બંદર તરીકે તેજીનો અનુભવ કર્યો હતો. ત્યારબાદ નગર ઉત્પાદન ક્ષેત્રે પ્રખ્યાત બન્યું હતું અને 1860ના દાયકામાં તેની વુલન મિલો, દોરડાના કામો અને પેપર મિલો સાથે ઓસ્ટ્રેલિયાના સૌથી મોટા ઉત્પાદન કેન્દ્રોમાંનું એક બન્યું હતું. શહેરના શરૂઆતના વર્ષો દરમિયાન જીલોંગના રહેવાસીઓને ઘણીવાર જીલોંગાઇટ્સ અથવા તો પિવેટોનિયન તરીકે ઓળખવામાં આવતા હતા, જે શહેરના ઉપનામ ધ પિવોટ પરથી ઓળખાતા હતા. સમગ્ર વિસ્તાર શિપિંગ અને રેલ હબ તરીકે શહેરની મહત્વની ભૂમિકાનો દાખલો આપે છે. જીલોંગને 1910માં શહેર તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. આ સમયથી 1960ના દાયકા સુધી ઔદ્યોગિક વિકાસ સાથે શહેરને રાજ્યના ઉત્પાદન કેન્દ્ર તરીકે સ્થાપિત કરવામાં આવ્યું હતું અને 1960ના દાયકાના મધ્ય સુધીમાં વસ્તી વધીને 1 લાખથી વધુ થઈ ગઈ હતી. 21મી સદી દરમિયાન વસ્તીમાં વધારો મોટા ભાગે સર્વિસ સેક્ટરમાં વધારો થવાના કારણે થયો હતો, કારણ કે ઉત્પાદન ક્ષેત્રે અહીંયા સતત ઘટાડો થયેલો છે. આંતરિક શહેરનો પુનઃવિકાસ 1990ના દાયકાથી થયો છે અને જીલોંગનો હાલમાં વસ્તી વૃદ્ધિ દર સરેરાશ કરતો ઘણો વધારે છે. આ પ્રદેશની મુલાકાત લેનાર પ્રથમ બિન આદિવાસી વ્યક્તિ લેફ્ટનન્ટ જ્હોન મુરે હતા, જેમણે બ્રિગેડિયર HMS લેડી નેલ્સનને કમાન્ડ કર્યા હતા. 1 ફેબ્રુઆરી 1802ના રોજ પોર્ટ ફિલિપનું સોકડું પ્રવેશદ્વાર, જેના પર હવે જીલોંગ અને મેલબોર્ન બંનેની બહાર લંગર લગાવ્યા પછી, તેમને 6 માણસો સાથે એક નાની હોડીને અન્વેષણ કરવા માટે મોકલી હતી. જ્હોન બોવેનની આગેવાની હેઠળ તેઓએ તાત્કાલિક વિસ્તારની શોધખોળ કરી. 4 ફેબ્રુઆરીના રોજ લેડી નેલ્સન પરત ફર્યા હતા. સાનુકૂળ પરિણામોની જાણ કરવા પર લેડી નેલ્સન 14મી ફેબ્રુઆરીના રોજ પોર્ટ ફિલિપમાં પ્રવેશ્યા અને 12મી માર્ચ સુધી ત્યાંથી નીકળ્યા નહોતા. આ સમય દરમિયાન મુરેએ જીલોંગ વિસ્તારની શોધખોળ કરી અને જ્યારે ખાડીની દૂર બ્રિટન માટે સમગ્ર વિસ્તારનો દાવો કર્યો. તેણે ન્યૂ સાઉથ વેલ્સના તત્કાલીન ગવર્નર ફિલિપ કિંગના નામ પરથી બે પોર્ટ કિંગ નામ પણ આપ્યું હતું. ગવર્નર કિંગે પાછળથી બે પોર્ટ ફિલિપનું નામ ન્યૂ સાઉથ વેલ્સના પ્રથમ ગવર્નર આર્થર ફિલિપના નામ પરથી રાખ્યું હતું. મરે આવ્યાના થોડા સમય બાદ મેથ્યુ ફિન્ડલર્સ પણ આવ્યા હતા. તેમણે 27 એપ્રિલ 1802ના રોજ પોર્ટ ફિલિપમાં પ્રવેશ કર્યો હતો. તેમણે જીલોંગ વિસ્તાર સહિત સમગ્ર ખાડીનો એવું માનીને નકશો બનાવ્યો કે તે પાણીના વિશાળ વિસ્તારને જોનાર પ્રથમ વ્યક્તિ છે. પરંતુ શિયાળો શરૂ થાય તે પહેલા સિડની પહોંચવાની ઉતાવળમાં તેમણે 3 મેના રોજ પોર્ટ ફિલિપ છોડ્યું હતું. જીલોંગના પ્રારંભિક વસાહતી એલેક્ઝાન્ડર થોમ્સન, જેમની યાદ માટે જીલોંગ પૂર્વમાં થોમ્સનનો વિસ્તાર નામ આપવામાં આવ્યું છે, તે બોરવન નદી ઉપર સ્થાયી થયા હતા અને 1850 થી 1858 દરમિયાન 5 વખત જીલોંગના મેયર બન્યા હતા. જીલોંગ હોસ્પિટલ 1852માં ખોલવામાં આવી હતી અને 1855માં જીલોંગ સિટી હોલ પર બાંધકામ શરૂ થયું હતું. 1853માં કોરિયો ખાડીમાં પ્રથમ શિપિંગ ચેનલની રચના સાથે જીલોંગ બંદરનો વિકાસ શરૂ થયો હતો. જીલોંગ ટુ મેલબોર્ન રેલવે 1857માં જીલોંગ અને મેલબોર્ન રેલવે કંપની દ્વારા બનાવવામાં આવી હતી. જીલોંગના સૌથી જાણીતા ડિપાર્ટમેન્ટ સ્ટોરમાંના એક બ્રાઇટ એન્ડ હિચકોક્સની સ્થાપના 1861માં કરવામાં આવી હતી અને ગુનેગારોની મજૂરીનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલ HM જેલ જીલોંગ, જે 1864માં ખોલવામાં આવી હતી.
મિત્રો, જીલોંગનો સંપૂર્ણ ઇતિહાસ જાણ્યા પછી ચલો મારી સાથે જીલોંગની સફરે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત લેન્ડસ્કેપ તમને દેખાઈ રહ્યા છે અને એકદમ અપરંપાર શાંતિનો અનુભવ થતો હોય છે અહીંયા. અને લોકો પોતાના વ્હીકલ પાર્ક કરી અને આ બેના કિનારા ઉપર આનંદની મજા લેતા હોય છે. અને અહીંના મ્યુનિસિપાલિટીને ખરેખર ધન્યવાદ આપવો જોઈએ કે એ લોકો ખૂબ જ સરસ રીતે મેન્ટેન કરે છે. મિત્રો, આ એક નાનકડી ટ્રેન છે. એમાં આઈ થિંક $18 કે એવો ચાર્જ છે અને તમને આખા જીલોંગની સફર કરાવે છે અને ખૂબ સરસ મજા આવે છે. અમે લોકો પણ આ ટ્રેનમાં બેસવાના છીએ. અહીંયા બિગ વ્હીલ્સ પણ તમે જોઈ શકો છો. ચાઇલ્ડ માટે ખરેખર સુંદર પાર્કની વ્યવસ્થા કરવામાં આવી છે અને જોરદાર આ નજારો ખરેખર મંત્રમુગ્ધ કરે છે. આ વોકિંગ પાથ છે અને આ પાથ અને આ બધું જોયા પછી મને સેન્ટા મોનિકા જે યુએસ નું એકદમ લોસ એન્જલિસ પાસે આવેલું સ્થળ યાદ આવે છે અને એના જેવું જ આટલું સુંદર લેન્ડસ્કેપિંગ અને સુંદર નજારો અહીંયા જોવા મળી રહ્યો છે. મિત્રો, આ પક્ષી એટલું જબરજસ્ત હોય છે કે ઘણી વખત ખબર રાખવી પડે. તમારા હાથમાં કોઈ ખાવાની વસ્તુ હોય તો એકદમ તરાપ મારીને લઈ જતા હોય છે અને તમને આખા ઓસ્ટ્રેલિયામાં આ પક્ષી જોવા મળે છે. અહીંયા તમે મસ્ત કેફે જોઈ શકો છો અને અહીંથી આપણે ટ્રેન ના અંદર સફર શરૂ કરી છે અને ટ્રેનમાં બેઠા બેઠા તમે આજુબાજુનો ખૂબ જ અદ્ભુત નજારો જોઈ શકો છો. ખરેખર એક અનોખી મજા છે અને આ ટ્રેનમાં બેઠા પછી બચપનની યાદ આવી ગઈ અને એટલા સુંદર નજારા અહીંથી જોવા મળે છે.
તો આપણે જે વાત કરી નેશનલ વૂલ મ્યુઝિયમ અને જીલોંગના હિસ્ટ્રી સાથે કનેક્ટેડ છે કે કારણ કે અહીંયા સૌથી પહેલો વૂલનનો બિઝનેસ સ્ટાર્ટ થયો હતો. તે નેશનલ વૂલ મ્યુઝિયમ જોવા જઈ રહ્યા છે. આવો મિત્રો મારી સાથે તમને નેશનલ વૂલ મ્યુઝિયમ બતાવો. તો આ એવી જગ્યાએ વિસામો લીધો છે, ખૂબ એકાંત જગ્યા છે અને ખરેખર આવી જગ્યાએ કલાક 2 કલાક બેસવાનું મળે તો એનો આનંદ જ ઓરો હોય છે. આ સામે દેખાઈ રહ્યું છે જે ઝાડ 100 વર્ષથી પણ વધારે જૂનું હશે અને ખરેખર એટલો સુંદર આ લોકો મેન્ટેન કરતા હોય છે. બગીચો અને દરેક જગ્યાએ તમને આવી રીતે બેન્ચીસ મળે અને ગાર્ડન પણ મળશે અને સામે જ તમે દરિયા કિનારો હોય છે એટલે ખૂબ જ સુંદર પવન આવતો હોય છે અને સરસ એવું આ જીલોંગ શહેર આજે ખરેખર ખૂબ મજા આવી જોવાની. મિત્રો, આ જીલોંગનું ઐતિહાસિક રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો. ખરેખર ખૂબ જ જૂનું અને એકદમ ઓરિજિનલ હાલતમાં એને મેન્ટેન કરેલું આ રેલવે સ્ટેશન છે અને આજની સફર મિત્રો અહીંયા પૂરી કરીએ છીએ અને પાછા વૃંદાવન જવા માટે ટ્રેન પકડવા માટે રેલવે સ્ટેશન આવી ગયા છે. અને મિત્રો, આ એપિસોડ પછી ઓસ્ટ્રેલિયાના ઘણા બધા એપિસોડ જોવાના છે. મારી સાથે મિત્રો જોડાયેલા રહો. આ મારી ચેનલને અત્યાર સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો મહેરબાની કરી સબસ્ક્રાઇબ કરો. મારો વિડીયો તમને ગમે તો 100% એને લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમારું કોઈ પણ જાતનું સૂચન હોય ઓસ્ટ્રેલિયા સિરીઝ બાબતે કે અન્ય બાબતે તો મિત્રો મહેરબાની કરીને કોમેન્ટ ચોક્કસ કરજો અને મારી સાથે જોડાયેલા રહો. હવે ટ્રેન આવી ગઈ છે. આ ટ્રેનના અંદર અમે બેસી અને વૃંદાવન જવા માટે હવે નીકળી ગયા છીએ.